Hello everyone, I welcome to the all of you in my channel. In the today's session, we are going to discuss the origin of reptiles. In the previous lecture, we have already completed to the form and function of pigeon. In the pigeons, we have completed to the different system of the pigeons like external features, digestive system, respiratory system, urinogenital system, એન્ડ બ્રેન એન્ડ લાસ્ટ સેન્સ ઓર્ગન એઝ અ પ્રેક્ટિસ. ઓકે, આટલા ટોપિક છે તે આપણે પીઝનની અંદર સ્ટડી કર્યા અને જે આપણે પ્રીવિયસ લેક્ચર્સની અંદર કમ્પ્લીટ કર્યું પીઝન છે આખું તે. હવે આપણે આજના લેક્ચર્સની અંદર વાત કરીએ તો આજે આપણે ન્યૂ ક્લાસનો ટોપિક છે તે સ્ટાર્ટ કરીએ છીએ. તો નાવ વી વિલ ડિસ્કસ ટુ ધ જનરલ કેરેક્ટર્સ ઓફ ક્લાસ રેપ્ટાઇલ્સ એનિમલ્સ. મીન્સ કે રેપ્ટાઇલ ક્લાસના એનિમલ્સ છે એના જનરલ કેરેક્ટર વિશે આજે આપણે આજના લેક્ચર્સની અંદર વાત કરશું. એની અંદર ફર્સ્ટ ટોપિક છે કયો તો કે ઓરિજિન ઓફ રેપ્ટાઇલ્સ. એના વિશે આજે આપણે વાત કરવાની છે. મીન્સ કે રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે તે ક્યાંથી ડેવલપ થયેલા છે, કયા ટાઈમમાં તે આ ટાઈપ્સના એનિમલ્સ છે તે જોવા મળેલા સૌથી પહેલાં, પછી તે કોના એન્સેસ્ટર્સ છે. ઓકે, એટલે આ ડિફરન્ટ વાતો છે આપણે આ લેક્ચર્સની અંદર ડિસ્કસ કરવાની છે. સો આપણે નાવ વી વિલ એક્સપ્લેન. તો ફર્સ્ટલી નાવ વી વિલ એક્સપ્લેન introduction. The origin of reptiles is well suited to maintain life on land. Many features show a considerable advance in this respect over the amphibia. હવે રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે એ ઓરિજિન ક્યાંથી થયેલા છે તો કે ઇટ ઇઝ અ વેલ સુટેડ ટુ મેન્ટેન લાઈફ ઓન લેન્ડ. મીન્સ કે જમીન ઉપર સારી રીતે પોતાની લાઈફ સર્વાઈવ કરે છે અને સુટેબલ લાઈફ છે તે સર્વાઈવ કરતા જોવા મળે છે. કોણ તો કે રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે તે જ્યારથી તે ઓરિજિન થયા છે ત્યાંથી. મેની ફીચર્સ શો અ કન્સિડરેબલ એડવાન્સ ઇન ધ રિસ્પેક્ટ ઓવર ધ એમ્ફીબિયા. હવે ઘણા બધા ફીચર્સ છે તે કોને કોરિલેટેડ જોવા મળે છે તો કે એમ્ફીબિયા ક્લાસના જે એનિમલ્સ છે એને કોરિલેટેડ ઘણા બધા ફીચર્સ છે તે જોવા મળેલા છે. ધીસ આર ધ લાઇક કયા કયા ફીચર્સ જોવા મળે છે તો કે ફર્સ્ટ વન ડ્રાયનેસ ઓફ ધ સ્કિન. એમ્ફીબિયા એનિમલ્સ છે એની સ્કિન કેવી હોય તો એકદમ ડ્રાય હોય છે. તેવી જ રીતના રેપ્ટાઇલ્સ ક્લાસના જે સૌથી પહેલાં એનિમલ્સ જોવા મળે તો એની સ્કિન પણ કેવી હતી તો એકદમ ડ્રાયનેસ સ્કિન હતી. રિપ્રોડક્શન પણ સેમ બોથ ક્લાસના એનિમલ્સની અંદર. મીન્સ કે એમ્ફીબિયા ક્લાસના જે એનિમલ્સ એની અંદર જે ટાઈપનું રિપ્રોડક્શન હતું એવા જ ટાઈપનું ફર્સ્ટલી ડેવલપ થયેલા રેપ્ટાઇલ્સ એનિમલ્સ એની અંદર પણ રિપ્રોડક્શન એવા ટાઈપ્સનું જોવા મળતું હોય. અને નેક્સ્ટ કયું સિમિલારિટી છે તો કે ડિવાઇસ ફોર ઇકોનોમાઇઝિંગ ધ યુઝ ઓફ વોટર. મીન્સ કે પાણીનો જે યુઝ કરે છે એ પણ તેની વે પણ સેમ જોવા મળતો હતો. કોને દેખો એની એમ્ફીબિયા ક્લાસના એનિમલ છે અને જે ફર્સ્ટ ડેવલપ થયેલા રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે તે. હવે રેપ્ટાઇલ્સ એઝ અ ડ્રામેટિક ઇવોલ્યુશન. મીન્સ કે એમ્ફીબિયા છે એનું ઇવોલ્યુશન થઈને કયો ક્લાસ આપણને જોવા મળે છે મીન્સ કે રેપ્ટાઇલ્સ ક્લાસના એનિમલ્સ છે તે જોવા મળે. એટલે આપણે કેવું કહીશું ડ્રામેટિક ઇવોલ્યુશન કહેવામાં આવેલું છે. They had an obscure beginning in the Paleozoic. They enjoyed a dominant status in the Mesozoic, and then in the Coniozoic they faded out of scans. ઓકે, સૌથી પહેલાં ક્યારે જોવા મળેલ હતા રેપ્ટાઇલ એનિમલ તો કે પેલેજોનિક પીરિયડ જ્યારે સ્ટાર્ટ હતો ત્યારે શું જોવા હતું કે રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે તેના ઓરિજિન થયેલા હતા. પછી તે ડોમિનન્ટ સ્ટેટસ મીન્સ કે લાર્જ અમાઉન્ટમાં રેપ્ટાઇલ સ્પીસીસ છે તે જોવા મળેલી ક્યારે તો કે મિઝોજોઇક પીરિયડ્સ જ્યારે સ્ટાર્ટ હતો ત્યારે. અને લાસ્ટ કોઇજોનિક્સ જ્યારે પીરિયડ્સ આવ્યો ત્યારે ધીમે ધીમે તે રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે તેનું ઇવોલ્યુશન થઈને ક્લાસ એવ્સના એનિમલ્સ છે તે જોવા મળેલા હતા. ઓકે, એટલે આવી રીતના ત્રણેય પીરિયડ્સ છે તે ડિફરન્ટ સ્ટેજ છે તે રેપ્ટાઇલ્સના ઇન્ફોર્મ કરે છે. હવે આપણે વાત કરીએ તો કે એમ્ફીબિયન ઓરિજિન. હવે એમ્ફીબિયા છે તે ઓરિજિન ક્યાંથી થયેલા છે તો કે ઇટ ઇઝ જનરલી એક્સેપ્ટેડ ધ પ્રિમિટિવ રેપ્ટાઇલ્સ ઓરિજિનેટેડ ફ્રોમ સમ પ્રિમિટિવ લિબ્રિન્થોડન્ટ એમ્ફીબિયન ઇન ધ બિગિનિંગ ઓફ ધ કાર્બિનોફરસ પીરિયડ્સ. ઓકે, આપણે ઓરિજિન ઓફ એમ્ફીબિયા પણ સ્ટડી કર્યું, એની અંદર પણ એના એન્સેસ્ટર સ્ટડી કર્યા. તો એની અંદર આપણે વાત કરીએ તો એની અંદર લિબ્રિન્થોડન્ટ્સ એમ્ફીબિયન્સની વાત કરેલી હતી. જો તમને યાદ હોય તો જો ના યાદ હોય તો લેક્ચર છે તે જોઈ લેજો. ઓકે, તો અહીંયા શું કીધું છે તો કે પ્રિમિટિવ રેપ્ટાઇલ્સ છે તે કેમાંથી ડેવલપ થયેલા તો કે એમ્ફીબિયામાંથી ઓરિજિનેટેડ થયેલા જોવા મળે છે. ને કયા એમ્ફીબિયામાંથી તો કે પ્રિમિટિવ લિબ્રિન્થોડન્ટ એમ્ફીબિયા છે જે શું કરે છે ક્યારે આ પ્રિમિટિવ લિબ્રિન્થોડન્ટ એમ્ફીબિયા જોવા મળે તો કે કાર્બિનિફોરસ જ્યારે પીરિયડ સ્ટાર્ટ હતો ત્યારે પ્રિમિટિવ લિબ્રિન્થોડન્ટ એમ્ફીબિયા છે તે પ્રેઝન્ટ હતા. ધ ઇમર્જન્સી ઓફ સચ રેપ્ટાઇલ્સ ફ્રોમ લિબ્રિન્થોડન્ટ એમ્ફીબિયા વોઝ સો ગ્રેડિયન્ટ ધેટ ઓન ધ બેસિસ ઓફ ધ સ્કેલેટન રિમેન્સ અલોન. ઓકે, હવે શું થયું કે જે આ લિબ્રિન્થોડન્ટ એમ્ફીબિયા છે
તે શું થયું કે એનું ઇવોલ્યુશન થયું અને ધીમે ધીમે શું ડેવલપ થયા તો કે રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે તે ડેવલપ થયેલા છે ક્રમિક રીતે. અને ડિફરન્સ શું હતો તો કે એના બેઝના સ્કેલનો જે બેઝ હતો તે જ ખાલી ડિફરન્સ જોવા મળતો હતો. ઇટ ઇઝ ડિફરન્ટ ટુ as certain whether some of them are reptiles or amphibia on way to transform to reptiles. હવે તો શું થયું તો કે એમ્ફિબિયા છે તે કેની અંદર ટ્રાન્સફોર થયેલા તો કે રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે એની અંદર ધીમે ધીમે ટ્રાન્સફર થયેલા જોવા મળે છે. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ તો ધ લ્યુબ્રિન્થોડન્ટ possess characteristically folded or labyrinthine teeth similar to their crossopterygian ancestor. હવે જે લ્યુબ્રિથોડન્ટ્સમાંથી રેપ્ટાઇલ્સ એનિમલ્સ જે ડેવલપ થયા છે એની કેરેક્ટરિસ્ટિક શું હતી તો કે એની અંદર લ્યુબ્રિન્થિન ટીથ છે તે પ્રેઝન્ટ હતા અને જે કહેવાય તો કે ફોલ્ડેડ હતા અંદર. રેડી, અને આવું સિમિલર કેની અંદર જોવા મળે તો કે બર્ડના જે ક્રોસોપ્ટેરિજિયન ગ્રુપના જે એનિમલ્સ છે એની અંદર પણ આ લ્યુબ્રિન્થિન ટીથ છે તે જોવા મળેલા હતા. ઓકે, they fluoresced that carboniferous and permian period before extincting in Triassic periods. ઓકે, હવે શું થયું કે ટ્રિયાસિક પીરિયડ્સને બાદ કરતાં એની પહેલાંનો જે પીરિયડ કયો હતો કે પર્મિયન પીરિયડ્સ છે, અધર તો કે કાર્બિનિફોર્મસ છે એની અંદર આ ટાઈપ્સના રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે તે જોવા મળેલા હતા. વી કેન નોટ હાવેવર પોઈન્ટ આઉટ ટુ અ સિંગલ એન્સેસ્ટર ઓફ રેપ્ટાઇલ્સ. હવે આપણે એવું નથી કહી શકતા કે રેપ્ટાઇલ એનિમલ છે ને કોઈક સિંગલ જ એન્સેસ્ટર છે, ઘણા બધા એન્સેસ્ટર્સ એના જોવા મળેલા છે. પ્રોબેબલી ધે અરોઝ polyphyletically along a dozen or more independent lines. ઓકે, હવે શું કહેવામાં આવેલું છે તો કે ઘણા બધા ઇન્ડિપેન્ડન્ટ લાઇન્સ છે જે ઇન્ડિકેટ્સ કરે છે કે રેપ્ટાઇલ્સ એનિમલ્સ એના કોઈ સિંગલ એન્સેસ્ટર જોવા મળતા નથી. તો નાવ વિલ એક્સપ્લેન ટુ ધ એન્સેસ્ટર. તો ફર્સ્ટ રેપ્ટાઇલ્સ જે જોવા મળેલા શું હતા તો કે એને આપણે સ્ટેમ રેપ્ટાઇલ્સ એવું કહેવામાં આવેલું છે, જે જેને આપણે શું કહીએ છીએ તો કે કોટાઇલો સેરિયો પણ કહેવામાં આવેલા છે. હવે નાવ વિલ એક્સપ્લેન. ડ્યુરિંગ કાર્મિનિફોરસ પીરિયડ્સ ઓફ લેડ પેલેજોઇનિક ઇરા અબાઉટ 250 million years ago, same Lumbrinthodont amphibians gradually took on reptilian characters. કાર્મિનિફેરસ પીરિયડ્સ જ્યારે ચાલુ હતો ત્યારે શું કહેવામાં તો કે લેડ પેલેજોનિક એરા પણ કહેવામાં આવેલું હતું. ફોર એક્ઝામ્પલ કહીએ તો કેટલો ટાઈમ પહેલાં તો કે 250 મિલિયન યર્સ અગોની આ વાત છે, જેમાં સમ લ્યુબ્રિન્થોડન્ટ એમ્ફિબિયા છે તે ગ્રેજ્યુઅલી કોના જેવા જોવા મળતા હતા તો કે સમ રેપ્ટિલિયન કેરેક્ટર તે ધરાવતા હતા. ધીસ અર્લીએસ્ટ રેપ્ટાઇલ આર કોલ્ડ ધ સ્ટેમ રેપ્ટાઇલ્સ. રેડી, મીન્સ કે લ્યુબ્રિન્થોડન્ટ એમ્ફિબિયામાંથી જે રેપ્ટાઇલ્સ ઇવોલ્યુશન થઈને જે રેપ્ટાઇલ્સ ઓરિજિન થયેલા હતા એને આપણે શું કીધેલા છે તો કે પ્રિમિટિવ રેપ્ટાઇલ્સ કહેવામાં આવે છે અને ઓલ્સો નોન એઝ અ સ્ટેમ રેપ્ટાઇલ્સ પણ કહીએ છીએ. ધે બિલોંગ ટુ ધ ઓર્ડર કોટાઇલોસેરિયા ઓફ ધ સબક્લાસ એનેપ્સિડા. કયા ઓર્ડરની અંદર ઇન્ક્લુડ કરવામાં આવે છે સ્ટેમ સેલ છે એને તો કે કોટાઇલોસુરિયા છે એ ઓર્ડરમાં ઇન્ક્લુડ કરશે અને એનો સબક્લાસ કયો છે તો કે એનાપ્સિડા છે. તો જે તમે ક્લાસિફિકેશન સ્ટડી કરો એની અંદર તમે સ્ટડી કર્યો ક્લાસ એનાપ્સિડાની અંદર કેવા કેરેક્ટર્સ છે તે પ્રેઝન્ટ હોય છે. ઓકે, તો ટ્રાન્ઝિશન વોઝ નો ગ્રેડ્યુઅલ ધેટ ઓફટન ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ ડિસાઇડ વેધર સમ ફોસલ સ્કેલેટન આર ધોઝ ઓફ એડવાન્ટેજ એમ્ફિબિયન્સ ઓર પ્રિમિટિવ રેપ્ટાઇલ્સ. હવે બીજું શું કીધું છે તો કે જે આ પ્રિમિટિવ્સ અથવા કે સ્ટેમ રેપ્ટાઇલ છે તે ડેવલપ થયેલા છે તેની અંદર ઘણા બધા ડિફિકલ્ટ કેરેક્ટર્સ છે તે જોવા મળતા હતા. મીન્સ કે સમ ફોસલ સ્કેલેટન્સ છે તેની અંદર શું હતું કે એડવાન્ટેજ એમ્ફિબિયન ઓર પ્રિમિટિવ રેપ્ટાઇલ્સ એનું એક કેરેક્ટર્સ હતું કે જેની અંદર એક એડવાન્ટેજ એમ્ફિબિયન્સ છે અને અધર તો કે મીન્સ કે વેરી વેલ ડેવલપ એમ્ફિબિયાનું કેરેક્ટર્સ હતું અને બીજું શું જોવા મળતું કે એક પ્રિમિટિવ રેપ્ટાઇલ્સનું કેરેક્ટર્સ પણ જોવા મળતું હતું. ધે વેર contemporary of the primitive amphibian of late Peninsylvanian and early Permian times. ઓકે, હવે જે લેટ પેનાસાલ્વિન અને અર્લી પર્મિયન ટાઈમ્સ છે એ દરમિયાન શું હતું તો કે આ ટેમ્પરરી પ્રિમિટિવ એમ્ફિબિયા છે તે જોવા મળતા હતા. ઇન ધ લેટર પાર્ટ ઓફ ધ પર્મિનિયન હાવેવર ધ એમ્ફિબિયન વેર આઉટ નંબર્ડ બાય ધીસ રેપ્ટાઇલ્સ. હવે પર્મિનન્ટ પીરિયડ્સ જેમ જતો ગયો એમ શું થયું હતું કે આ એમ્ફિબિયાની જે આ ટાઈપ્સની સ્પીસીસ જોવા મળતી હતી તે ધીમે ધીમે ઓછી થતી ગઈ અને રેપ્ટાઇલ્સ છે તેની અંદર કન્વર્ટ થતા ગયા. મીન્સ કે એનું ઇવોલ્યુશન થઈને રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે તે જોવા મળતા હતા. ઓકે, હવે આપણે એના એન્સિસ્ટરની વાત કરવાની છે કે કયા કયા એના એન્સિસ્ટર છે કે જેમાંથી રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે તે ઓરિજિન થયેલા છે. તો ફર્સ્ટલી વાત કરું તો એન્સિસ્ટરી થ્રુ સાયમોરિયા. હવે સાયમોરિયા જે એનિમલ્સ એના એન્સિસ્ટર કહેવામાં આવેલા છે. તો નાવ વી વિલ એક્સપ્લેન.
One of the member of the Cotylosauria was Simoria found in the lower permanent sediment in Texas, means કે USA, perhaps 250 million years old. Okay. હવે સાઇટોસોરિયા આપણે સ્ટેમ રેપ્ટાઇલ્સ કીધા રેડી એના જે મેમ્બર્સ હતો કે સાઇમોરિયા જે ફાઉન્ડ છે ત્યારે પણ જોવા મળેલા હતા જે ક્યાં જોવા મળતો કે ટેક્સસ મીન્સ કે યુએસએસનો ટેક્સસ જે રીઝન છે ત્યાં એટલે મીન્સ કે કયો પાર્ટ કહેવાય તો કે લોઅર પેર્મિયન સેડિમેન્ટ્સ એરિયા કહેવામાં આવેલો છે એ પીરિયડ્સની અંદર આ વાત થઈ છે ને આ પીરિયડ્સ ક્યારે જોવા મળતો કે 250 મિલિયન યર અગોની ત્યારે વાત કરવામાં આવેલી છે. It was a lizard-like animal about 60 centimeters long with a comparatively thick body, relatively small pointed hand with dorsally placed nostril and a short tail. હવે આ જે સાઇમોરિયાસ છે એનિમલ્સ એનું બોડી સ્ટ્રક્ચર્સ કેવું જોવા મળતું હતું તો કે લુક લાઇક લિઝાર્ડ લાઇક હિયર ધીસ ફિગર્સ ઇન્ડિકેટ્સ અ સાઇમોરિયા એનિમલ્સ. ઓકે, આ જે ફિગર દેખાય છે ને તો કે સાઇમોરિયા એનિમલ્સની જો અહીંયા એનું ફિગર સ્ટ્રક્ચર્સ કેવું દેખાય તો એકદમ લિઝાર્ડ જેવું દેખાય છે. પછી એની લેન્થ કેટલી હોય છે તો કે 16 સેન્ટીમીટર જેટલી એની લેન્થ જોવા મળે છે. એનું બોડી તે એકદમ થીક હોય છે મીન્સ કે લિઝાર્ડ સાથે કમ્પેરિઝન કરીએ તો એનું બોડી થોડુંક થીક જોવા મળે છે અને રિલેટિવલી સ્મોલ પોઇન્ટેડ હેન્ડ એનો હેડનો જે પોઈન્ટ એન્ડ રીજન હોય છે તે એકદમ સ્મોલ હોય છે અને સાથે ડોર્ઝલી પ્લેસ નોસ્ટ્રીલ એની અંદર ડોર્ઝલ સરફેસ ઉપર નોસ્ટ્રીલ છે તે જોવા વન પેર ઓફ નોસ્ટ્રીલ છે તે હિયર ફિગર્સની અંદર દેખાય. ઓકે, આ ફર્સ્ટ અહીંયા આઈસની આગળ બે નોસ્ટ્રીલ વન પેર ઓફ નોસ્ટ્રીલ છે તે પ્રેઝન્ટ હોય છે અને બીજું શું હોય તો કે એની ટેલ છે તે એકદમ શોર્ટ હોય છે. It had a few reptilian features like Amphibian skull, single occipital condyle, large parental eye and 5 digits. હવે આ ટાઈપ્સનું જે સાઇમોરિયા એનિમલ્સ છે એની અંદર સમ રેપ્ટિલિયન કેરેક્ટર્સ છે તે જોવા મળતા હતા. કેવા કહેતો લાઇક કે એનાપ્સિડાનું સ્કલ હતું. એના સ્કલ કેવો ટાઈપ્સનું હતું કે એનાપ્સિડા ટાઈપ્સનું હતું. પછી એની અંદર સિંગલ ઓસિપિટલ કોન્ડાઇલ્સ છે તે પ્રેઝન્ટ હતું. પછી વાત કરીએ તો શું હતું કે લાર્જ પેરિયન્ટલ્સ આઈસ જેની અંદર લાર્જ આઈસ જોવા મળતી હતી અને એના લેગની અંદર 5 ડિઝીઝ છે તે પ્રેઝન્ટ હતા. આ જે કેરેક્ટર્સ છે શું તો કે રેપ્ટાઇલ્સ એનિમલના કેરેક્ટર્સ છે. હવે સ્ટ્રક્ચર ઓફ સાઇમોરિયા વોઝ ઇન્ટરમીડિયેટ બિટવીન ધ એમ્ફિબિયન ઓફ ધેટ ટાઈમ એન્ડ ધ અર્લી રેપ્ટાઇલ્સ. ઓકે, હવે જે સાઇમોરિયા એનિમલ્સ છે એના સ્ટ્રક્ચર્સ છે એ ક્યારે જોવા મળતું તો કે એમ્ફિબિયન અને અર્લી રેપ્ટેલિયન્સ છે એની વચ્ચેનો જે ટાઈમ પીરિયડ છે એની અંદર આ ટાઈપ્સનું સાઇમોરિયા લાઇક સ્ટ્રક્ચર છે તે જોવા મળતું હતું. ઓકે, હવે એની અંદર એની એફિનિટીઝ વાત કરવાની છે કારણ કે તે બંને ક્લાસની અંદર ઇન્ક્લુડ કરવા એમ્ફિબિયા અને રેપ્ટાઇલ્સ. તો એમ્ફિબિયનને કયા કયા કેરેક્ટર્સ જોવા મળતા હતા અને મીન્સ કે એમ્ફિબિયનની કયા કયા કેરેક્ટર્સ પ્રેઝન્ટ હતા અને રેપ્ટિલ્સ કેરેક્ટર્સ કયા જોવા મળતા. એટલે આપણે બંને ક્લાસની એફિનિટી છે તે સ્ટડી કરશું જેથી આપણને આઈડિયા આવે કે સાઇમોરિયા છે તે કેવું એની અંદર કેવા કેવા કેરેક્ટર્સ કેવા ફીચર્સ છે તે પ્રેઝન્ટ હતા. ઓકે, તો નાવ વિલ એક્સપ્લેન ટુ ધ ફર્સ્ટ એફિનિટીઝ. ઇટ ઇઝ નોન એઝ ધ એમ્ફિબિયન એફિનિટી. એફિનિટી મીન્સ કે સિમિલારિટી. ઓકે, કોઈની સાથે સિમિલારિટીઝ કરવું હોય તો આપણે શું કહે છે ને એફિનિટી કહેવામાં આવેલું છે. નાવ વિલ એક્સપ્લેન. સાઇમોરિયા રિસેમ્બલ અર્લી એમ્ફિબિયન ઓર લ્યુબ્રિન્થોડોન્ટિયા ઇન મેની ફીચર્સ. ઓકે, હવે જે અર્લી એમ્ફિબિયન્સ છે તે કોના જેવા દેખાતા તો કે સાઇમોરિયા એનિમલ્સ એના જેવા દેખાતા હતા અને લ્યુબ્રિન્થોડોન્ટિયાના પીરિયડ્સમાં જે એનિમલ્સ હતા એના જેવા થોડા ઘણા ફીચર્સ છે તે જોવા મળે છે. ઓકે, હવે એના એફિનિટીઝની વાત કરીએ તો ફર્સ્ટ સ્કલ ઇઝ ફ્લેટ વિથ રિડ્યુસ ઓસિફિકેશન. હવે જે સ્કલ છે તે એકદમ ફ્લેટ હતું જે સાઇમોરિયા એનિમલ્સ છે એનું રેડી અને ઓસિફિકેશન જોવા મળતું મીન્સ કે તે કેવું હોય છે તો કે અસીમસ્ય હોય છે. એન્ડ નેક્સ્ટ એફિનિટી શું છે તો કે એન ઇન્ટરટેમ્પોરલ બોન ઇઝ પ્રેઝન્ટ. એની અંદર ઇન્ટરટેમ્પોરલ બોન પણ પ્રેઝન્ટ હોય છે. થર્ડ એફિનિટી શું છે તો કે ટીથ આર લ્યુબ્રિન્થિન એન્ડ ઓલ્સો ફાઉન્ડ ઓન વોમર એન્ડ પેલેટિન. હવે એના ટીથ છે તે લ્યુબ્રિન્થિન ટીથ જેવા પ્રેઝન્ટ હતા અને કેવા હતા તો એકદમ વોર્મર્સ મીન્સ કે કેવા કયા આપણે ખતરનાક એન્ડ પેલેટિન્સ મીન્સ જોવા મળતા હતા. પોઝિશન ઓફ ફેનેસ્ટ્રા ઓવેલિસ બિલો ધ બાઝલ લેવલ ઓફ બ્રેઇન ઇઝ એમ્ફિબિયન્સ. હવે જે એની અંદર એમ્ફિબિયનનું જે બ્રેઇન છે એની અંદર શું હતું તો કે એના બાઝલ પોર્શનની નીચે એક ફેનેસ્ટ્રા ઓવિલ છે તે પણ પ્રેઝન્ટ હતું. ધેર આર ટ્રેક્સ ઓફ લેટરલ લાઇન કેનાલ્સ ઇન હેડ રિજિયન. હવે એના હેડ રિજિયન છે એની અંદર એક લેટરલ લાઇન છે તે પ્રેઝન્ટ હતી. વર્ટિબ્રી સો લિટલ ડિફરન્શિએશન. હવે જેનો વર્ટિબ્રેટ છે તે સ્લાઇટલી ડિફરન્શિએશન છે તે ઇન્ડિકેટ્સ કરતું હતું. નેક્સ્ટ એફિનિટી કહીએ તો વન પેર ઓફ સ્કેરલ રિબ્સ આર પ્રેઝન્ટ. એની અંદર સ્કેરલ રિબ્સ છે તે પ્રેઝન્ટ હતી એક પેર. ઓકે, નેક્સ્ટ કહીએ તો કે નેક ઇઝ શોર્ટ સો ધેટ પેક્ટોરલ ગર્ડર લીઝ ક્લોઝ બિહાઇન્ડ સ્કલ્સ. હવે એનું નેક છે તે એકદમ શોર્ટ હતું એટલે જેના ખંભાના
કહીએ ગર્ડલ્સ મીન્સ કે પેટ્રોલ જે ગર્ડલ્સ છે ખંભાના જે બોન કહીએ રેડી, તો એ છે શું કરે તો કે એના સ્કલ સાથે ક્લોઝલી એટેચ થયેલા જોવા મળતા, એટલે તેનો નેક પોર્શન છે તે એકદમ શોર્ટ હતો. ઓકે, એટલે આ ટાઈપ્સની ડિફરન્ટ એફિનિટીઝ છે તે સાયમોરિયા એનિમલ્સ છે એની અંદર પ્રેઝન્ટ હતી, ને જે એફિનિટી કોના જેવી છે તો કે એમ્ફીબિયા એનિમલ્સ જેવી જોવા મળે છે. તો નેક્સ્ટ હવે આપણે વાત કરવાની છે સેકન્ડ એફિનિટીઝ. ઇટ ઇઝ નોન એઝ અ રેપ્ટિલિયન એફિનિટી, કારણ કે તે શું છે તો કે કનેક્ટિવ લિંક બિટવીન ટુ ધ રેપ્ટિલ્સ એન્ડ એમ્ફિબિયન્સ. ઓકે, એમ્ફિબિયા જે કેરેક્ટર્સ અને રેપ્ટાઇલ્સ કહેવાય છે, એટલે આપણે એ બંનેની એફિનિટી ડિસ્કસ કરીએ. તો સેકન્ડ એફિનિટી રેપ્ટાઇલ્સ છે તે વાત કરીએ તો સાયમોરિયા હેડ સેવરલ કેરેક્ટરિસ્ટિકલી રેપ્ટિલિયન ફીચર્સ. હવે સાયમોરિયા છે એની અંદર સમ રેપ્ટિલિયન કેરેક્ટર્સ પણ જોવા મળતા. તો નાવ વિલ એક્સપ્લેન. ફર્સ્ટ એફિનિટીઝ લિમ્સ આર મસ્ક્યુલર એન્ડ અરાઇઝ મિડ વેન્ટ્રલી. હવે એના લિમ્સ છે મીન્સ કે એના પગ છે તે એકદમ મસ્ક્યુલર હોય છે ને તેના મિડ વેન્ટ્રલ સરફેસના સેન્ટ્રલ રિજનમાંથી તે ડેવલપ થયેલા હોય છે. સેકન્ડ એફિનિટી કહીએ તો સ્કલ ઇઝ એનેપ્સિડા એન્ડ મોનોકોન્ડાઇલિક. એનું સ્કલ છે તે કેવું હોય છે તો કે એનેપ્સિડા હોય છે ને મોનોકોન્ડાઇલિક છે તે જોવા મળતું હોય છે. નેક્સ્ટ એફિનિટીની વાત કરીએ તો પેલ્વિક ગર્ડલ ઇઝ એટેચ ટુ વર્ટિબ્રલ કોલમ બાય સેક્રલ વર્ટિબ્રી. હવે જેનો પેલ્વિક ગર્ડલ છે જે ખંભાના બોન છે તે કોની સાથે કનેક્ટ એટેચ થયેલા હોય તો કે એના વર્ટિબલ કોલમ સાથે એટેચ થયેલા હોય છે. કોના દ્વારા તો કે સેક્રલ વર્ટિબ્રી છે એના દ્વારા. નેક્સ્ટ એફિનિટી કહીએ તો નંબર ઓફ ફેલેજી 2/3, 4/5/3 or 4 in more reptile, sorry 2/3, 4/5, 3 or 4 is more reptilian like. ઓકે, આવી એની પેલેજીસ છે તે જોવા મળતી હોય છે. ફેલેજીસ કહે તો શું છે તો કે એની ફિંગર જોવા મળતી 2 થી 3 હોય તો કે 4 થી 5 હોય તો કે 3 અથવા 4, મીન્સ કે રેપ્ટાઇલ્સ લાઇક એની ફિંગર છે તે જોવા મળતી હોય છે. ઓકે, એટલી એફિનિટીઝ છે તે કોની અંદર પ્રેઝન્ટ હોય તો કે સાયમોરિયા જે એનિમલ્સ છે તે. હવે આપણે પર્ટિક્યુલર વાત કરીએ કે સાયમોરિયા એનિમલ્સ છે તેનું સ્ટ્રક્ચર્સ કેવું હોય છે તે. તો સાયમોરિયા લીડ્સ એઝ એન અ સર્ટેન લોજિકલ કન્ક્લુઝન ઇટ ઇઝ નોટ ડાયરેક્ટલી એન્સિસ્ટર ટુ ઓલ રેપ્ટાઇલ્સ. હવે સાયમોરિયા આ બધી આપણે એની એફિનિટીઝ મીન્સ કે 2 ક્લાસની એફિનિટી ડિસ્કસ કરીએ તો એના ઉપર આપણે એક એવું લોજિકલ કન્ક્લુઝન કાઢી શકીએ કે તે બધા રેપ્ટાઇલ્સના એન્સિસ્ટર કહેવામાં આવેલા નથી. At the time it was living, the reptiles had already been present for some 15 million years ago. હવે જે આ એનિમલ્સ સાયમોરિયા એનિમલ્સ છે તેની અંદર સમ રેપ્ટાઇલ્સના કેરેક્ટર્સ પણ પ્રેઝન્ટ હતા, એટલે આપણે એને એન્સેસ્ટર ના કહી શકીએ રેપ્ટાઇલ્સના, કારણ કે તે ઓલરેડી લીવ એઝ ધ રેપ્ટાઇલ્સ. તે કોની તરીકે જીવતા હતા તો કે રેપ્ટાઇલ તરીકે પણ તે સર્વાઈવ થતા હતા, કે સમ 50 મિલિયન્સ યર્સ અગો તે પ્રેઝન્ટ હતા. ઓકે, it is so perfectly intermediate between an amphibian and reptile that its true position remain uncertain. હવે આપણે પરફેક્ટલી એવું ના કહી શકીએ કે એમ્ફિબિયન અને રેપ્ટાઇલ્સ છે એ બંને ક્લાસની કનેક્ટિવ લિંક છે કોણ તો કે સાયમોરિયા છે તે, કારણ કે ધી ટ્રુ પોઝિશન રિમેન્સ અનસર્ટેન. ઓકે, રોમેર ટ્રીટેડ ઇટ હેઝ અ રેપ્ટાઇલ અંડર ધ ઓર્ડર કોટાઇલોસોરિયા વિયર્સ અધર ક્લાસિફાઈ ઇટ વિથ પ્રિમિટિવ એમ્ફિબિયા અંડર ધ ઓર્ડર સાયમોરિયા મોર્ફા. હવે જે રોમર્સ નામના જે સાયન્ટિસ્ટ હતા એણે શું કીધું કે રેપ્ટાઇલ્સ છે તેને કયા ઓર્ડરમાં મૂકવામાં આવે છે તો કોટાઇલોસોરિયા છે એની અંદર એના એ ઓર્ડરની અંદર ઇન્ક્લુડ કરવામાં આવેલા છે. અને બીજુંનું ક્લાસિફિકેશન શું કીધું કે પ્રિમિટિવ એમ્ફિબિયા છે એને સાયમોરિયા મોર્ફા છે એ ઓર્ડરની અંદર ઇન્ક્લુડ કરવામાં આવેલા છે. પરહેપ્સ સાયમોરિયા ઇઝ અ કનેક્ટિવ લિંક બિટવીન લ્યુમ્નિથોડોન્ટિયા એન્ડ કોટાઇલોસોરિયા પીરિયડ્સ. ઓકે, હવે જે સાયમોરિયા છે તે કેની કનેક્ટિવ લિંક કહેવામાં આવેલી તો કે લ્યુમ્નિથોડોન્ટિયાના જે એનિમલ્સ છે મીન્સ કે લ્યુબ્રિથોડોરિયા પીરિયડ દરમિયાન જે એનિમલ્સ જોવા મળતા હતા અને કોટાઇલોસોરિયા જે છે પીરિયડ્સ દરમિયાન જે એનિમલ્સ જોવા મળતા એની કનેક્ટિવ લિંક છે તે કહેવામાં આવેલી છે, મીન્સ કે બંને ઓર્ડરની કનેક્ટિવ લિંક કહેવામાં આવેલી છે. ઓકે, તો હવે આપણે બંને ઓર્ડરની કનેક્ટિવ લિંકની વાત કરીએ તો એના એન્સેસ્ટર થ્રુ લિમોન્સ સ્કેલિયસ. ઓકે, હવે આપણે નેક્સ્ટ એન્સેસ્ટરની વાત કરવાની છે, કહીએ તો કે લિમોન્સ સ્કેલિયસ છે તે. Now I will explain. Nemuscalius was a genius reptile from the late Carboniferous or early Permian of New Mexico. Romer 1946 critically studies the Luminoscalius and suggests the Luminoscalis, a capronthomorph cotylosaur, is the primitive reptiles. હવે લિમિન્થોસ્કેલિસ છે તે એક જીન્યુન રેપ્ટાઇલ્સ છે અને ક્યારે જોવા મળતા હતા તો કે લેટ કાર્મિનિફેરસ પીરિયડ હતો કે અર્લી પર્મેન્સ પીરિયડ ને ક્યાં જોવા મળતા કે ન્યૂ મેક્સિકો છે એની અંદર આ ટાઈપ્સના એનિમલ્સ તે જોવા મળતા હતા. રોમેર સાયન્ટિસ્ટ છે 1946ની અંદર એણે એવું ક્લાસિફાઈ કરેલું મીન્સ કે સ્ટડી કરેલું કે લિમોસ્કોલિયા ઉપર એણે સ્ટડી કર્યો અને એવું સજેસ્ટ કર્યું કે લિમોસ્કોલિયા છે તે શું છે તો કે
કેપ્ટ્રોથ્રીમોર્ફ અને કોટાઇલોસ્યુર્સ છે જે પ્રિમિટિવ રેપ્ટાઇલ્સ તરીકે કહેવામાં આવેલા છે. લિમોસ્કેલિયા વોઝ અબાઉટ 5 feet in length, some half of the which was made up by tail with an elongated body, low slung on short stubby legs which spread outward from the sides. હવે લિમોન્સોલિયા જે એનિમલ્સ છે એનું બોડી સ્ટ્રક્ચર્સ કેવું જોવા મળે તો કે એની લેન્થ કહે તો કેટલી હોય તો કે 5 ફીટ જેટલી એની લેન્થ જોવા મળે છે. પછી શું હોય છે તો કે તે સમ હાફ એનું અડધું બોડી છે તો એનું ટેલનું જ બનેલું હોય છે. એનું બોડી છે તે ઇલોંગેટેડ બોડી હોય છે અને તે હેવ શોર્ટ સ્ટબી લેગ્સ, એકદમ શોર્ટ છે તે લેગ્સ છે તે પ્રેઝન્સ હોય છે. અને સાથે શું જોવા મળે છે તો કે સ્પ્રાવેડ આઉટવર્ડ ફ્રોમ ધ સાઇડ્સ. ઓકે, લાઇક અ સેમોરિયા ઇટ વોઝ also aquatic inhabited. Its skull was of Amphibian type and was compressed from side to side and dorsoventrally flattened. હવે જે સાયમોરિયા એનિમલ્સ છે એવું થોડું ઘણું દેખાય છે. એની હેબિટ પણ કેવી છે તો કે એક્વેટિક હેબિટ છે. એનું સ્કલ છે તે પણ કેવું જોવા મળે છે કે એનેપ્સિડા ટાઈપ શું જોવા મળે છે અને જે સાઈડમાંથી સાઈડ ટુ સાઈડ છે તે કમ્પ્રેસ થયેલું હોય અને એનું ડોર્ઝોવેન્ટ્રલી છે તે ફ્લેટેડ હોય છે. ઓકે, હિયર ધીસ ફિગર્સ ઇન્ડિકેટ્સ કયું આપણે કીધું તો કે લિમ્ફોસ્કેલિયા છે તે કહેવામાં આવેલું છે. ઓકે, અહીંયા એની ટેલ છે તે બહુ જ લોંગ જોવા મળતી હોય છે. નેક્સ્ટ વાત કરીએ તો શું છે તો કે ધ ઓટિક નોટ પ્રેઝન્ટ ઇઝ લુબ્રિન્થોડોન્ટ એન્ડ ડિસેપિયર્ડ લિવિંગ એન ઇન્ડિકેશન એટ ધ બેક ઓફ ધ સ્કલ ઇન ધ રીજન ઓફ ઇટ્સ ક્લોસ્યુર. હવે શું કીધું તો કે એના ઓટિક નોટ્સ છે તે પ્રેઝન્ટ્સ હોય છે કેની અંદર તો કે લ્યુબ્રિન્થોડોન્ટ્સ જે એનિમલ્સ એની અંદર અને ડિસિપિયર લિવિંગ એન ઇન્ડિકેટર એટ ધ બેક ઓફ ધ સ્કલ. અને સ્કલનો જે બેક પોર્શન છે ત્યાં તે ડિસેપિયર જોવા મળે છે. ક્યારે તો કે ઇટ્સ ક્લોઝર રીજન. The premaxillary teeth were enlarged and overhang the front teeth in the lower jaws, which one of the most common specialization of early reptile but seldom seen in amphibians. હવે પ્રીમેક્ઝિલરી ટીથ છે પણ તે પ્રેઝન્સ હોય છે ને એકબીજા ઉપર હેંગ થયેલા જોવા મળે છે જેને શું કહેવાય ફ્રન્ટ લોઅર જોની અંદર ફ્રન્ટ ટીથ જોવા મળે છે આ ટાઈપ્સના. ને જે વન ઓફ ધ મોસ્ટ કોમન સ્પેશિયલાઇઝેશન ઓફ ધ અર્લી રેપ્ટાઇલ્સ મીન્સ કે અર્લી રેપ્ટાઇલ્સ છે તેનું એક મોસ્ટ સ્પેશિયલાઇઝેશન કોમન એનિમલ્સ છે અને સેલ્ડોન સીન મીન્સ એમ્ફિબિયન આ ટાઈપ્સનું એમ્ફિબિયાની અંદર પણ જોવા મળતું હતું. અધર મેમ્બર ઓફ ધ પ્રિમિટિવ રેપ્ટાઇલ્સ આર કેપ્ટ્રોથિનસ એન્ડ હાઇલોમોનસ. હવે પ્રિમિટિવ રેપ્ટાઇલ્સ એના બીજા મેમ્બર્સની વાત કરીએ તો કયા તો કે કેપ્ટ્રોથિનસ છે અને હાઇલોનોમસ પણ એના બીજા મેમ્બર્સ તરીકે કહેવામાં આવેલા છે. નેક્સ્ટ એન્સેસ્ટરની વાત કરીએ તો એન્સેસ્ટરી થ્રુ ડાયાડિક્ટસ કહેવામાં આવેલા છે તો કે ડાયાડિક્ટસ વોઝ કોટેમ્પરરી ટુ લિમોસ્કેલિસ બટ ધ ડિડેક્ટોમોર્ફસ રિપ્રેઝન્ટ ડિફરન્ટ ઇવોલ્યુશનરી લાઇન ફ્રોમ લાઇમેન્સોલિયસ. હવે ડાયાડિક્ટસ છે તે શું છે તો કે ટેમ્પરરી કહેવામાં આવેલા છે કોના તો કે લિમેન્સોલિયા છે એના ટેમ્પરરી મીન્સ કે લિમેન્સોલિયામાંથી ટેમ્પરરી છે તે ડાયાડિક્ટસ એનિમલ્સ તે ડેવલપ થયેલા છે. પરંતુ ડિડેક્ટોમોર્ફસ રિપ્રેઝન્ટ ડિફરન્ટ ઇવોલ્યુશનરી ઇન ધ લાઇમસેલોસ. હવે જે ડિડેક્ટોમીટર્સ છે તે શું રિપ્રેઝન્ટ કરે છે તો કે લાઇમસોલિયસમાંથી જે એકદમ ડિફરન્ટલી ઇવોલ્યુશન જોવા મળેલું છે કોનું તો કે ડાયાડિક્ટસ છે એનું. The Dictamorphos retain the optic knock at the back of the skull and Diadectes has developed a specialized dentition. હવે ડિક્ટેમોર્ફોસ એણે એવું રિટેન કર્યું મીન્સ કે એણે એવું સ્ટડી કર્યું તો કે ઓપ્ટિક નોક છે જે સ્કલના બેક પોર્શન ઉપર પ્રેઝન્સ હોય છે અને જે ડાયડિક્ટસ ઓલ્સો ડેવલપ સ્પેશિયલાઇઝ ડેન્ટિશન એની અંદર સ્પેશિયલ ટીથ છે તે પ્રેઝન્સ હોય કે તો કે ડાયડિક્ટસ છે એનિમલ્સ એની અંદર. ધ ફ્રન્ટ ટીથ વેર ચીઝલ શેપ એન્ડ બેક ટીથ અ બ્રોડ રીઝ ક્રોવન્સ. ઓકે, એના જે આગળના ટીથ હોય છે કેવા હોય તો કે ચીઝલ શેપના જોવા મળતા હોય છે અને જે બેક ટીથ હોય છે કેવા હોય તો એકદમ બ્રોડ હોય છે ને રિજિડ ક્રાઉન્સ ટાઈપ્સના પ્રેઝન્સ હોય છે. ધ ફર્સ્ટ રિયલી લાર્જ રેપ્ટાઇલ ટુ મેક ધેર એપિયરન્સ ઇન ધ લેટર પરમિનિયન વેર ધ પેરિસેરિયસ રિલેટેડ ટુ ડાયડિક્ટસ. હવે લાર્જ રેપ્ટાઇલ્સ છે તે ફર્સ્ટલી જોવા મળેલા ક્યારે તો કે ડાયડિક્ટસ એનિમલ્સ છે એની અંદર ધીસ એપિયરન્સ ઇન ધ લેટર પરમિનિયન્સ પીરિયડ કમ્પ્લીટ થવાયો તો ત્યારે આ ટાઈપ્સના લાર્જ રેપ્ટાઇલ્સ છે તે જોવા મળેલા જે કયા કહીશ તો કે પેરેશેરિયસ રિલેટેડ ટુ ધ ડાયડિક્ટસ. નેક્સ્ટ વાત કરીએ તો શું છે તો કે ધીસ લ્યુમ્બરિંગ એનિમલ્સ રન ટુ સ્પાઇની એક્સપ્રેન્સીસ ઓન ધ હેડ એન્ડ સ્પાઇની આર્મોરી ઓફ બોની પ્લેટેડ અલોંગ બેક વિચ વોઝ પ્રિઝ્યુમલી એ ડિફેન્સ અગેન્સ્ટ કાર્નિવોરસ મેમલ્સ લાઇક રેપ્ટાઇલ્સ.
હવે શું કરે છે તો કે આ નંબરિંગ એનિમલ્સ છે તે શું કરે તો કે ધે હેવ અ સ્પાઇની હેડેડ, એનું હેડ છે તે સ્પાઇની જોવા મળે છે. પછી શું હોય છે તો કે સ્પાઇની આર્મર ઓફ બોની પ્લેટ્સ અલોંગ બેક, એના બેક પોર્શન ઉપર એક સ્પાઇની બોની પ્લેટ્સ છે તે પ્રેઝન્ટ હોય છે. પછી શું હોય છે તો કે ડિફેન્સ અગેન કાર્નિવરસ, આ ટાઈપ્સની પ્લેટ છે તે શું કામ કરે તો કે ડિફેન્સ કરે છે જે કાર્નિવરસ મેમલ્સ લાઈક કહે તો કે રેપ્ટાઇલ્સ છે એની સામે ડિફેન્સ કરવાનું કામ કરે છે. ઇટ ઇઝ ક્લિયર ધેટ ધ કોટાઇલોસોર્સ વેર બ્રોડલી સ્પીકિંગ એન્સેસ્ટ્રલ ટુ ધ ઓલ રેપ્ટાઇલ્સ. હવે કોટાઇલોસોરસ છે તે આપણે બ્રોડલી સ્પીકિંગ કર્યું અને ડિટેલમાં આપણે વાત કરીને એને એન્સેસ્ટર કીધેલા છે કોને તો કે ઓલ રેપ્ટાઇલ્સ છે એને. સમ વર્કર ઇન્ક્લુડિંગ વેસ્ટર્ન બિલીવ ધેટ કે ધીસ કોટાઇલોસોરસ સેપરેટ ઇન્ટુ ટુ ડાયવર્જન્ટ ઇવોલ્યુશનરી લાઇન. હવે સમ સાયન્ટિસ્ટ છે લાઈક કહે તો કે વેસ્ટર્ન એને એવું બિલીવ કરે છે જે કોટાઇલોસોરસ એનિમલ્સ છે તે બે બ્રોડ ઇવોલ્યુશનરી લાઇનની અંદર સેપરેટ કરેલા છે. વન ઓફ ધીસ લાઇન ઇઝ રિપ્રેઝેન્ટેડ બાય અ કેપ્ટોથ્રીમોર્ફ suborder of which Limansolia was primitive member led to mammals like reptiles and ultimately to mammals and has been a term Theropsida. ઓકે, એની ફર્સ્ટ થિંકિંગ શું હતી, એને ફર્સ્ટ શું પ્રેઝન્ટ કર્યું તો કે કેપ્ટોથીમોર્ફ છે એ સબઓર્ડર છે ને જેની અંદર શું ઇન્ક્લુડ કરવામાં આવેલું તો કે પ્રિમિટિવ મેમ્બર્સ ઓફ ધ લાઇમ્સકોલેસીસના જે પ્રિમિટિવ મેમ્બર્સ એને એડ કરવામાં આવેલા છે ને જે કેના જે હોય તો કે મેમલ્સ લાઇક રેપ્ટાઇલ્સ કહેવામાં આવેલા છે ને અલ્ટિમેટલી ટુ મેમલ્સ કહે છે. ઓકે, અને જેને આપણે શું કીધું છે તો કે થેરોપ્સિડા એવું કહેવામાં, આ ટાઈપ્સ એનિમલ્સ એને આપણે થેરોપ્સિડા કીધેલા છે. ઓકે, હિયર ધીસ ફિગર્સ છે ડાયડેક્ટાઇસ animals. The other line, the Sauropsida, however, is represented by a didictomorph Cotylosaurus. The remaining remaining reptiles and birds in this group, the optic note tends to persist. Okay. હવે સેકન્ડ થિંકિંગ એણે શું કીધું છે કે સુરપ્સિડા જે છે જે શું પ્રેઝન્ટ કરે છે તો કે ડાયડેક્ટોમોર્ફસ કોટાઇલોસોરસ છે તે પ્રેઝન્ટ કરે છે અને કોના જેવા હોય છે તો કે રેપ્ટાઇલ્સ અને બર્ડ્સ જેવા તે જોવા મળે છે. અને એની આ ગ્રુપના જે એનિમલ્સ એની અંદર શું હોય તો કે ઓટિક નોડ છે તે પરસિસ્ટ મીન્સ કે ડિસેપિયર જોવા મળે છે. અલ્ધો ધ ઓથોરાઇઝીસ હેવ નોટ એટ એગ્રીડ કે એઝ એટ વોટ persistage of evolution these two therapsoid and Sauropsida lines separate from the one another. ઓકે, હવે ઓથોરાઇઝિકલી છે તે આ હજી એગ્રી થયેલું નથી કે જે ઇવોલ્યુશનના બે સ્ટેજ જોવા મળે કયા તો કે થેરોપ્સિડા અને સુરોપ્સિડા છે તે બંને સેપરેટલી છે અથવા તો એકબીજામાં સેપરેટ જોવા મળેલા છે. ઇટ સીમ ક્લિયર કે ધેરફોર ધેટ કે મોડર્ન રેપ્ટાઇલ્સ આર નોટ ઇન્ટરમીડિયેટ ઇન ધ ઇવોલ્યુશનરી સાયન્સ બિટવીન એમ્ફિબિયન્સ એન્ડ મેમલ્સ. આનો ક્લિયર મિનિંગ શું થાય છે તો કે મોડર્ન જે રેપ્ટાઇલ એનિમલ્સ છે તે ઇન્ટરમીડિયેટ નથી મીન્સ કે ઇવોલ્યુશન સાયન્સ કોની વચ્ચે ધરાવતા નથી તો કે એમ્ફિબિયન ક્લાસના એનિમલ્સ અને મેમલ ક્લાસના એનિમલ્સ છે એની વચ્ચે. એન્ડ ટુ ફાઇન્ડ આઉટ અ કોમન એન્સેસ્ટર ફોર અ ક્રિએચર્સ લાઇક અ લિઝાર્ડ એન્ડ મેમલ્સ one has to go back to an ancient reptilian to possibly to an amphibian according to Western. વેસ્ટર્ન નામના જે સાયન્ટિસ્ટ છે એના મત પ્રમાણે એણે એવું ગોતી કાઢ્યું કે રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે તેના કોમન એન્સેસ્ટર કહે તો એના ક્રિએચર્સ કેના જેવા જોવા મળે છે તો કે લિઝાર્ડ જેવાના ક્રિએચર તો કે મેમલ્સ જેવાના ક્રિએચર્સ હોય છે અને એને શું હોય છે તો કે એન્સિસ્ટ રેપ્ટાઇલ્સ વન હેઝ ટુ ગો બેક ટુ એન એન્સિસ્ટ રેપ્ટાઇલ ને પોસિબલ ટુ એન એમ્ફિબિયન્સ મીન્સ કે પોસિબલી હોઈ શકે કે તે એમ્ફિબિયન એનિમલ્સના એન્સેસ્ટર છે તે કહેવામાં આવેલા. ઓકે, થેન્ક યુ. ઓકે, તો અહીંયા આપણે આ લેક્ચર છે તે કમ્પ્લીટ થાય છે જેની અંદર આપણે શું સ્ટડી કર્યું તો કે ઓરિજિન ઓફ રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે તે ક્યાંથી ડેવલપ થયેલા છે એના આપણે 3 એન્સેસ્ટર્સ છે તે ડિસ્ક્રાઇબ કરેલા, સાયમોરેશોરિયા, પછી લ્યુબ્રન્થોએસિસ અને ડાયડેક્ટાઇસિસ. ઓકે, આ 3 એન્સેસ્ટર છે તે સ્ટડી કર્યા. એની પહેલાં શું વાત કરી તો કે પ્રિમિટિવ રેપ્ટાઇલ્સ એને આપણે શું કીધું સ્ટેમ રેપ્ટાઇલ્સ એવું કહેવામાં આવેલું છે અને આ બધી વાત કરી છે તે આપણે આ લેક્ચર્સની અંદર ડિસ્ક્રાઇબ કરીને આ લેક્ચર્સ ઉપર આપણને એવી ખબર પડે એટલો આઈડિયા આવી શકે મીન્સ કે આપણે એવું કન્ક્લુઝન કાઢી શકીએ છીએ કે જે રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે તેના એન્સેસ્ટર સ્લાઇટલી એમ્ફિબિયન્સ જેવા એમ્ફિબિયન પણ કહી શકીએ છીએ અને સ્લાઇટલી કેરેક્ટર છે તે મેમલ્સ જેવા પણ જોવા મળેલા છે. ઓકે, એટલે આપણે પર્ટિક્યુલર્સ એને એમ્ફિબિયન્સ એના એન્સેસ્ટર કહેવામાં આવેલા છે. એટલે જે એના પ્રિમિટિવ રેપ્ટાઇલ્સ જોવા મળેલા હતા એ આપણે ડિસ્ક્રાઇબ કરેલા હતા અને એન્સેસ્ટર સ્તંભ જે 3 દેખાતા હતા એ પણ આપણે ડિસ્ક્રાઇબ કરેલા. ઓકે, જે ડિફરન્ટ પીરિયડ્સની અંદર જોવા મળેલા હતા અને જે આપણે એના બોડી સ્ટ્રક્ચર સહિત છે તે કમ્પ્લીટ કર્યું.
સો આ લેક્ચર છે તે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એડેપ્ટિવ રેપ્ટાઇલ છે તેના વિશે ડિસ્કશન કરશું. સો થેન્ક યુ. હેવ એ નાઇસ ડે.